તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। D.R.K કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટર ટ્રેલરના વિડીયો આવી જશે તો આ વિડીયો પૂરો જોજો। આજે આપણે મેસી 1035 DI ટ્રેક્ટર ટ્રેલર સાથે વેચવાનું છે તો વિડીયો પૂરો જોજો। તમે જે મેસી 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર 2008ના મોડલનું છે। હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે। ગેર હાઇડ્રોલિક્સ કમ્પ્લીટ એન્જિન પાવરફુલ ટ્રેક્ટર હાલ કમ્પ્લીટ એકદમ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે। સીટ છત્રી સારા કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। ટ્રેક્ટર સાથે ટ્રેલર પણ વેચવાનું છે। વિડીયો અંદર તમે ટ્રેલરનું કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો। સારા કન્ડિશનમાં ટ્રેલર છે। ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। બંનેની કિંમતની વાત કરું તો 3,50,000 3.5 લાખ કિંમત અંદાજિત મહિપતભાઈએ રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો પડધરી અને તમને ખંડેરી ગામે જોવા મળશે। ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો વિડીયો નીચે મહિપતભાઈ નામ 989836 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।